વરસાદની આગાહી વચ્ચે સુરેન્દ્રનગર જિલ્લાને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, તો અમારા દર્શક મિત્રોને એ જરા જણાવશો કે રેડ અને ઓરેન્જ અને જે આપવામાં આવે છે એ કેવી રીતના આપવામાં આવે છે અને એની શું એની ખાસિયત હોય છે? ખાસ કરી અને કલરની વાત કરો છો આપ, અમદાવાદ આઈએમડી વિભાગ દ્વારા જાહેર કરવામાં આવતું હોય છે. એ કલર કોડ ડિસાઇડ કરી શકે કે ભાઈ કેટલો વરસાદ કઈ રીતે હોય છે. આપણે જોઈ શકીએ છીએ મેપની અંદર, જ્યારે સુરેન્દ્રનગર કચ્છના જિલ્લાઓને રેડ એલર્ટ આપ્યું છે એનો મતલબ કે ત્યાં ભારે વરસાદ આપવામાં આવેલું છે. જ્યાં યલો છે તેને બી વોચ અપડેટ રહેવું એવો આઈએમડી વિભાગ દ્વારા જણાવવામાં આવેલું છે. સુરેન્દ્રનગર જિલ્લાની અંદર વાત કરીએ તો 7 તારીખે રેડ કલર આપેલો છે, એટલે એનો મતલબ એવો છે કે ભારેથી અતિ ભારે છૂટોછાયો વરસાદ રહેવાની શક્યતા દર્શાવે છે. વાત કરવામાં આવે તો કયા વિસ્તારમાં વધુ વરસાદ પડી શકે તેવું કોઈ પ્રાથમિક કારણ ખરું? ના, હવામાન વિભાગ દ્વારા જે પણ કીધું છે એ સુરેન્દ્રનગર જિલ્લો અને એની આસપાસના ઇલાકાની અંદર ભારે વરસાદ, છૂટોછાયો ભારે વરસાદ અથવા તો અતિ ભારે વરસાદ થવાની શક્યતા બતાવેલી છે. વીજળી પડવાની ક્યાંય સંભાવના વ્યક્ત થતી હોય એવું કંઈ ખરું કે? ડેફિનેટલી જ્યારે આવો વરસાદી માહોલ હોય છે ત્યારે વીજળી પડવાની શક્યતા સામાન્ય દિવસો કરતાં વધી જતી હોય છે. ત્યારે હું આપના માધ્યમ દ્વારા એવું જ લોકોને જાણ કરવા માગું છું કે જ્યારે વીજળીને એવું થતું હોય ત્યારે આપણે અને આપણું પશુધનનું રક્ષણ જ્યાં રીતે મેળવી શકે એવી રીતે એમને રાખવા જોઈએ. હાલ સિઝનમાં સુરેન્દ્રનગરમાં કેટલો વરસાદ વરસી ચૂક્યો હશે? હાલ સુરેન્દ્રનગર જિલ્લાની અંદર વાત કરીએ તો આજ સવાર સુધી રાત્રે વરસાદનો જે માહોલ હતો એમને જોતા એવું લાગે છે કે હજી 2 દિવસ વરસાદ પડશે. અને વરસાદના આંકડાની વાત કરું આપની સાથે તો સુરેન્દ્રનગર જિલ્લા ડિસ્ટ્રિક્ટ વાઇઝ 38% જેટલો જિલ્લા વાઇઝ આખા જિલ્લાનો ટોટલ કરી અને એની એવરેજ કાઢીએ તો 38% જિલ્લામાં વરસાદ પડ્યો છે. સૌથી વધારે વરસાદ ની વાત કરીએ તો ચોટીલા તાલુકામાં સૌથી વધારે વરસાદ પડેલો નોંધાયેલો છે. જી ચોક્કસ સાહેબ, એવી વાત પણ છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં આ વર્ષે ક્યાંય અનેક જગ્યાએ વીજળી પડવાના પણ કિસ્સાઓ સામે આવ્યા છે, તો એવા કયા વિસ્તારો જે છે કે જ્યાં વીજળી પડવાની સંભાવનાઓ વધી જાય છે? જોઈએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં જે પહાડી ઇલાકા, પર્વતીય ઇલાકા છે ત્યાં જનરલી વધારે વીજળી નોંધાયેલી આ વર્ષે દેખાય છે. એવું અમારા દર્શક મિત્રોને કંઈ જણાવવા માંગશો કે જે આગામી દિવસોમાં જો વરસાદી કોઈ વિપરીત પરિસ્થિતિ ઊભી થાય તો એને કેવી રીતના પહોંચી વળાય? જ્યારે પણ ભારે વરસાદ થતો હોય ત્યારે તો બેટર છે કે આપણે સુરક્ષિત સ્થળ ઉપર રહીએ. નદી, તળાવ, કોઝવે જેવામાં પાણીના નવા વહેણ આવતા હોય તો એને જોવા જવાનું ટાળવું, એને પસાર કરવાનું ટાળવું